કેટલું કોમ પડ્યું છે ના ડોહર મુવો છો મર્યો હશે એની હોશ કૂટ્યું ને એની ઠાઠડી બોધું આ નવા એકના આવાજે ડોહાન ઘેર પછી એની વાત તો બરાબર બે આ તો ઠીપી ના એ ડોહા શું છો ચારા આઈને બેસી જશો તમે હે આ ખબર ના પડતી ખબર પડે આ ઓન કરું ઓન આ બધું પડી તમે આ બધું આ એ નથી કેવું તમારે આ મારી વાત ખબર કરું આ તમારી મોએ છેવા જણે છે તમને આ ગોળાન પેલો ડાયો એ બેરો તમારા કરતો તો હારો છે કે બુદ્ધિ જ નહીં આના પર કંકોડા નથી ઘરની સીઝનમાં આવજે કંકોડા સીઝનમાં લાયા તમે સીઝનમાં હું આવું છું આવજે ખાવા સીઝનમાં લાયા તમે સીઝનમાં કંકોડા ખાવા આવજે તું અલા જાઈસો ઓજી હેડો ડો હેડ આ જો બે શબ્દો કીધા ને એક કોડો ઘરની બહાર અને પેલો બેરો જો અસલ બંગલો બનાવીને બેહી ગયો છે બેરો કુના કેસા લી હે ઓમ બારાય શું કુના કેસા બેરો વગર બેરો હે આ તું જ હલાડા કરે છે બેઠી બેઠી આ બંગલો બે માળનો બોધીને બેહી જાય છે મીએ બેર મારનો બોધ્યો તો તમારો આટલો જીવડો આટલો મારો જીબડો હોર્યો તમે તમારું હાચવો અરે મારો વાંચવાનું હોય ના આવતો ડોલે આગે સન્માન ઘેર જતા રહે મારા હોમે તો ઓમ ઘેર એટલે બધું મને જે હંભળાવે છે ને હંભળાવતું નહીં જાય સન્માન ઘેર જતા મને મારવા આવે છે મારો ડોહો બેરો છે એટલે તું પાવર છે પાવર તો થશે સીધો થશે હવે ઘરમાંથી બહાર કાઢી મેલે આ તારો બેરો એકવાર ને 70 વાર બેરો હા તે સાથે મને પોસાય છે તારા આ રાખો હેડતી તા તારી ડોલ લઈ રે તારો ગોડો નહીં ગોડો બાચા જેવો ડબલા જેવો ગોડો તારા ઘેર તારે ઉપર છે નેકર જેવો નકા પોડા ભાગી જશે ના સીગા ચોથી મારી આહુ અને પોકડી લાઈ છે અરે ના શેનાર તમો ચોથી મારી આહુ ઇના લઈને આઈ છે સીબલી જેવી આવડા વેતની અને મારા હોમે પડે છે હમણાં 32 દાંત તારા પાડી કાઢે ના જોઈ ના હોય તો મારા હોમે તો થતી જ નહીં હું અમદાવાદી પોણી છું ડોઈ પિક્ચર ની વાત કરત તું અમને અણુય મગજ મારા ભમાવું પડશે હારા બેરા ના કે તારો ધણી બેરો કરીને તે બાજવા જઈ દી ના તમને કોઈ બોલી જાય મને સહન ના થાય હું ભલે તમને ટીપી કાઢતી ઘરની અંદર પણ એસી નહીં બોલી જાય શિવલી અલી મેં ખાઈ લીધું છે તું હું બોલ કરે છે દાસ તો એવી આવે છે ને કે ખોયણીની અંદર લસણના જેમ આમ કૂટી કાઢું ના બિસ્કિટ તો નહીં ખાવા મારે હેડજો અંદર એ જો તાપ પડે છે ગરમી એટલી બધી છે અને બિસ્કિટ તમને અંદર ખવડાવું કર્મનો સંગાતી રાણા મારો કોઈ નથી બે વહુઓ આપી તોય બા મારા કોઈ નહીં ચોકડ મંદિર જતો મંદિર ગયો તો કે નહીં હા તો બરોબર ને કે ભગવાન તો હવે લેવ કરી રહ્યા છે મને ના બાપ ના તમે તો જીવો હજુ તો જવાની જોવાની તમારે હા ચોથી બેટા હો બેટા ઓય લાગે હું નહીં લઈને તો એ વહુ બેટો હોપડશે નહીં કહું પોણી હાલો હા થાચી જા હા ચડો હા તો ચમ ઉપર જતો નહીં તમે સીડી નહીં ને ભગવાને ખેંચી લીધી છે તે ઉપર સીડી મેલાવો વાલ લાગશે ચણશે ના હોય તો સીડી મેલાવો ના એમ થતું હોય તો લાવો દબાઈ આલું શું મોથું ના તમારો ઘોઘડો રેવા દે તાર હાથ નહીં પકડ હું અરે આ પેલા બેરાની વહુ ચાલુ કર્યું મારતું આ જાડુ ભંભુ ચોથી લાઈન આલ્યું છે આવો છે હું લે લઈ આલું મી તો પાતરી લઈ આલ તે અને ઘોડા જો એક આલ્યો છે આલો છે તે ઘોડા જો શિયો ઘોડો નહીં કે ને મારા છોકરાને કહી દઉં ઘોડો છે ઘોડો જ કહું ના તાણે હે બે વખત કહે ચાલશે પણ એક વખત કઈ નહીં ચાલે લે આઈ જા વહુ બેટા પાણી લાવજો હાચા મળે નાલ હોય તો જાયડ મારી મોટી વહુ છે તું ડબઈ ની છે તાણે હું વળી આ વળી બેટો કીધો તો બેટો તો માથા ઉપર ચડી ગયો બોમ્બ ની જેમ ફૂટવા માંડ્યો લાય હોય જોડે ચાલે કર્મનો સંગાથી રાણા તો ગયો બેટા હોય રોણા ઓ બહુ બેટા હા બોલો બાર આવો કે મને તો પરસ્યો થઈ ગયો જેટલો તાપ છે મજામાં બસ તા ચમ આવી થઈ ગઈ છે જોડે તું થઈ જાય તું હું થઈ જાય એવું લાગે હું તો બરાબર જ છું મારા ઘરમાં ને અચ્છા ગરમી બહુ છે ઉપર આવો તમે જરા જે કે કોમ હોય ને ઉપર આઈ કેવા કે ઉપર જતા રહો તમે કે ઉપર જતા રહો ઉપર જવાનું રાખી દો ઉપર સીડી ચડવાનું કીધું હાલ બેટા ખબર એ મારો ઘરવાળો બેરો
તો હોય કે મારો સંતાન શું કામ હતું ને શમ આયા છો એમ વાત કરો હવે. કહું થોડું પાણી પા હું ન જઈતી મંદિરમાં દર્શન કરીને આવી તમારા બે માટે જેટલું માગીને મારા માટે મેં કોઈ માગ્યું જ નહીં કારણ કે ભગવાને જેવું આલ દીધું છે એમ નહીં, હું ગમે એટલું કરું, તમારા પાછળ ગમે એટલા હાથ પગ દબાવું, કોમ કરું, ગરમ ગરમ રોધીને ખવડાવું તો તમને પેલી એ સેપલા જેવી હારી લાગે છે ને અત્યારે ચમ પાણી પીવા ચમ ના આલ્યું પાણી ધક્કા મારીને કાઢ્યા. કોણ કે નહીં આલ્યું રૂપારું બેહાડીને આવતી હતી પણ મારે ગરમ પાણી નહોતું પીવું ઊંચું તો એટલું લાગશે ને સી ખબર કે ઈઓને મોટું પેલું લઈને તમને આયા હોય ને એમના ઘેરથી, એમના માના ઘેરથી તમને હોડે શણગાર સજી દીધા હોય. બાપડીને માના ઘેરથી જ લાવીને માર તો છોકરાને તો ઠીક ના હું તો કશું લાવી નહીં. તારે બે હાથ હલાવતા આવ્યા હતા તે તમે લેવા આયા હતા તારા આયા હતા ને એમની હેડે આયા હતા અને ફટકાર્યું છે હારું બેરું કે ઘરમાં કશું વાપરતું નહીં, મારે કશું કામ કરતું નહીં, માર તો મગજનું દહીં થઈ જાય છે. તે સાસ બનાવીને પી જા દહીં થઈ જતું હોય તો મને લે કે છે ભગવાન મને ચો મો નાખી ના કરતા મારા બાપાએ મને કૂવામાં ધકેલી હોત ને તો હારું હતું. ખોટી વાત અત્યારે કુવા કઈ પાણીથી ભરેલા નહીં એમાં પડો ને તો હાડકા ભાગી જાય તો દરિયા નોખવી હતી દરિયો ઓસરાઈ જાય પણ ખબર નથી કે એ આવો મળશે ને તમે મને આવા ભટકાશો. હા હા તો મને પૈણી ના તે ભટકાવાની વાત કરે તમારા છોકરાને પૈણીને આવીશું તમને તો શું લેવા પૈણું હું જો જો એ અંદર ટરો બેરો પણ એને તો ઈશારાથી બોલાવવું પડશે કે મોય બેહું જા બોલાય ચમ તમારી સારાથી નહીં મોના નોનાથી મોટો કરો સાથે ના માર વાર લાગે હવે માર ઉંમર થઈ ને એટલી કોણ શું હતું એ પંચાયત કરતા ને બીજી બધી પંચાયત કરવા હેડે આવે કોઈ દાડો પોણી નહીં પાતો અને કે ગરમ ગરમ ખાવાનું ખવડાવવાનું હાથ પગ દબાવું એક દાડ તો ઘોઘરા ઉધી આવી તો પણ હું ઉઠી જઈ કેટલા રાઈ બાર જો હકું જો મારો પેલો શું ગોડો ચો ફરવા નાઈ ગયો પેલીના ઘરમાં ગોડો નહીં રહેતો વના બેરો નહીં રહેતો સિવાય જેટલા રહ્યો આ તમાર માઈ છે ને તે બહુ પ્રેમ ઉભરાયો છે જો માં ખાધું બાધું કે નહીં ક્યાં હવે આ બધા તડકામ જો જાઉં મામું જો મારે મગજ જીવ ખાધું માજી ક્યાં ખાધું આ કેડીએ ખાવા આલ્યું કશું નહીં આવતી ચૂડતો હોય તો બરાબર નહીં ધૂળ તો ઘણી ઉડે છે તે વારી કાઢતા હોય તો આવો તો તમે બહાર બહાર તો ન જવાય બહાર ન જવાય હારું બેરું ખોટું માં તો વના જોડે વાત કરતો હોય ડખા પેલા જોડે વાત કરતો હોય ડખા પોણી પાછળ કે હું જઉં ના આવે પાછી આ પીલો એટલે પાર આવે ઝેર પાયા ઝેર સોડા મારે પીવી નહીં આ તો તેલ છે તેલ મોથામાં નાખવા હા નાયો ક્યાં ગયા હતા તમે મંજીરા વગાડવા મંજીરા હા ખાધું ડાયરેક્ટ પાઇપ ઘોઘરા મેલ્યો તો ચાલત તમાર સાઈડની પાઇપ નથી નકર પાઇપ લાવત કોઈ કાઢા નહીં કોણ શું હતું એ કેસા ડહવા આવી હતી લાવ જો મેડમ કોમ ના, વગર જાઉં કોણ ના. આવતા ઘેર નહીં. ઘેર ઘેર જાઉં તું આવજે અને ઠપકારું હમણાં ઠપકારું જા હા જાઉં ઉઠી નો મોય કેમ આવી જાય હા આજ તો ડોહીનો વારો લઈ લઉં લાકડે કૂટી નાખું બહુ જીબડો આલે છે એનો આજ તો ગઈ એ મારી ક્યાં ગઈ ડોહી ચમ આ દરવાજો જ બંધ કરવા દે દરવાજો ખુલ્લો હોય ને તઈ તું બધે બહાર જ એવી ટીપો તો જો
શી ખબર હું ચડાઈ ગઈ મારા બેરાના તે મને માર ઢાલા હો માર ઢાલા એટલી મારીશ ને કે ગોબા ઉઠાવવા જવું પડશે મારા ગોબા પાડી દીધા છે બેરાએ તો હું બેરા નારો સમજતી હતી પણ આ ડોહીએ ચડાયો સર પણ એવું ને એવું બા ડોહીને એવું પમજાટાવું રહા ખા ડોહી જો નહીં ઊભું નહીં થતું પૈસા મણકો ના ખસી ગયો હોય મારો મણકો ખસી ગયો હશે તો મળશે જો મને અરે એનો ડોક્ટર જોડે નવું નખાઈ દે આ ગોળા ખાવાની ખબર પડે છે કે નથી પડતી હવે અને આ શું આદરા છે ગોળા અલ્યા આ મારી હાહુએ આ ગોળો જડી નાનો છે મારો ઓ બાપરે મારી નામ છે ગોળા એ ગોળા તારી હોશ ખોટું છોડ મારા પિતા નખો બેટા રહેવા દે બેટા મારી નાખ ના મારી નાખ આ ગોળો મારે વાત ચોથી પડ્યો આ પડતા તને ખબર નહીં પડતી ભણાવવાની ને હરખી રીતે રાખવાની અલ્યા સીધો ગોળા કહું છું બસ રહેવા દે નખો દ્યા રહેવા દે બેટા માર પડે બેટા રહેવા દે આ છોડ તો ગોળા તેમાં આ ચોથી ભાગ આ જો બુદ્ધિ વાગનો તમારો ગોળો આ ગોળાને ભારી તો તમે આવો તો ના તો બેજા બેટા ખમ્મા બેજા જોગા ઓને કોણ ધંધાની તું હોય ના નાગે લબડા લે કરે આ મારવાની ચોથી કાજ પડે છે ના क्या कर मैं ने कर ગોડમ કેલા તમારા લાકડા વચોળા છે ડોશી કોને કેસેલી લાકડ તમે જવાન છો હાથ તો દાના હજુ તો દોરા વાળે નહીં કયા આયા એંગલથી તમે જવાન છો શરીર થી તણ હું ઊંટિયાથી લાગે વાત તમે કરા ડોશી શું હું ડોશી શું છોકરાને અડવાન નહીં જો તને કહી દઉં નકર તું એ ગોડી થઈ જઈ આ ગોળો 70 માં કોને તો મારવાનો જ છે અરે નખો જે પાને પડે અરે લાઈ કોને ગડદો મેલે તો હાલ બહાર વરી જા મારા હાથ ખબર नहीं 2.5 किलो का हाथ है जिस पे पड़ता है ना वो उकल जाता है खबर नहीं वो बेटा खावा नहीं है હું તને ખવડાવ હે માર દીકાન ખવડાવ રોટલી લઈને ખવડાવ પેલી ઘડી કેટલા ગઈ લે હે ખાવા આલું ગમે તેવો તો એમાં છોકરો હતો તો તમે ઓય આયો અને તમને ન મળ્યું નકર તમાર કૂતરો ભાઈ વાય લઈને નતો આવવાનો આયો મોટો તાણ હું હોડ જોથી શિકાર હેડે આવે તો આ હું હતું જણા ઘેટું આઈને પડ્યું આઈને ડાલા બાથરૂમમાં જાવ નાયા વગર આવીશું નાવા તો નહીં આવી તાર બાથરૂમમાં ઢેડી ની હુલુમ લેવા જાય છે આ કેવું એમ કે છે તમે જ્યારથી ચડાઈ જ્યાં છો ને મને આટલે સુધી વિશ્વાસ છે કે તમે જ પહેરાના ચડાવો છો તારથી મને લાગણી એમ નહીં એક મિનિટ ઉપર પેલા મારી વાત પેલા મારી વાત ઉપર પાડી દીધા છો એમ નહીં એ તો કોઈ જેણું છોકરું હતું તે સીડી ઉપર ચડાઈ જવું તું કે ચડા પણ અત્યાર સુધી મારા કયામાં હતો અત્યાર સુધી આ મારા પાલવના નાડે રહેતો હતો પણ મને તો લાકડી મારી પાલવે રે તો છૂટી ગયો છૂટી જાય તો તમે આઈ જ્યાં તે શીખામાં સુઈને કોણ ભરી જાતે અરે જો હોપરા છે તેને કોણ ભર્યું આ કોણ ગોળ્યો અહીંયા આવ્યું છે હે હું ડખા કરે ગયા તને ડખા છે ના સવાય તમે ના બે મારું ઘર થવા દેતા નહીં તમને જેવું છો કે બસ આ જાડી હોયથી ચાઈ જમ કરીને ચમચા હું હોશિયાર છું એટલે તમે બે જણ કાઢવી એટલા ગોબા પડે હે કેટલા ગોબા પડ્યા છે આના? બે તું તો મને ખાવાય આલા તો ખાવાય આલતી નહીં ઓમ બે કે મરકે ફૂટી કરશે અરે જુઠ્ઠી ડોકરી હું ઘઉં કે બાજરી હું ફૂટી રેકર છે કે કીડા ઈયર જેવા કીડા તારા શરીરમાં ખદ બચશે ફૂટી નીકળે ઘરે જવાનું કરવાથી અમારા ઘરે ભજન નહીં જોતા તમારા અહીંયા રોવાના ધતિંગ બંધ કર આ તો નાટકડી છે મારા રાણ આઈ તે અને નાના મી તો બસ માર દી ચડાયો મી ચોથી ચડાયો હોય શું નાટકડી છે હા આ એનું સુસુ જોયું છે ના દારૂ જો શું દરબારમાં આ એનું સુસુ જો ડાબડી મુઠી જો ને માં કોણ નાટક જોયા છે તમે આ પેલું ઘર તો બધાય પડી અને હવે ઓય પાછી રે જા લોડાવા ઘરમાં છે અને મારું ઝૂંપડું તમે જુઓ આજે તો ખાઈ ખાઈને જેવી બેસ જેવી થી છે. અલી હોક થઈ પડી ના ઘરનું ખાય તું છે મીના ખાવા પાછા પડી હોય જાણ હોય તન આ તો તો કાલ મારા ફીને ઘેર મને ક્યાંથી હ તમે વાને લઈને જજો એના ઘરે એ ના કરવા કલી હે તારા ઘેર બધા મારા ઘેરથી નાટક ચાલુ કર્યા તે મુક્તિ ના દઈ ના હારું આવાતું જ નહીં લે આજે ભાઈ તમારા ઘરેથી નીકળ તું નીકળ
ઘરવાળો બેરો છે ને એટલે મારા આવા દાડા જોવા પડે છે. એ ભલે જોવા પડે હે, ઘરે જઈને જોવાના દાડા હો, અહીંયા નહીં. હા તડકો આ તો મારા ભાઈબંધે દોસ્તારે મને તો એવું આપ્યું છે ને કે હારું આમાંથી બધું સંભળાય. આમ તો હું સાંભળતો નહીં. જો હવે આ નાખીને કે મારી ડોહી મારા વિશે હું બોલે છે. આ તો અત્યારે જ છે ને આ ભરાઈને જાઉં કાનમાં અને પછી સાંભળું કે મારી જાડી મારા વિશે હું વખાણ કરે હું બોલે. આજ તો એનો વારો લઈ લઉં. જો કાંઈ બોલે ને તો એને કહેવાય જ નહીં કે મને બધું સંભળાય છે એમ. પછી હું જોઉં ખીચા મેલવા દે. હા હાલ ભગવાન પેલા દુખાવાનું ઇન્જેક્શન મને આ ગોળે આલ્યું. તારા મારા શરીરમાં કોક ઠંડક વરી. હાય જોમો પાડી દીધો છે લીલો અને પીળો અને વાદળી. કોઈને મારું મોઢું બતાવવા લાયક નહીં રહી હતી ઐશ્વર્યા રાય જેવી. પણ પેલા આફ્રિકામાં પેલા કાળા ડમરિયા ફરતા હોય ને એવી કરી કાઢી છે. માર ડાલા ડોહા માર ડાલા. નખો દીવો આયો. ખરા બપોરે તારું બેટ જાય તારી ઠાઠડી બોધું કાળા મુઢા. હું ખાવાનું પૂછે છે હવે ખાવાનું દેવાનું હોય તારે. નખો દીવા ખાવા નહીં કહેતી હોય ઇન્જેક્શન લઈને આવીશું તારી માં. હાડી હારી કે ઇન્જેક્શન ઇન્જેક્શન મારી નહીં. ઓવો તને મારી દી કમાના. અલી પણ મને હું મારે તું. કોગરા ચડામણામાં આવીને બાયડી ઉપર હાથ ના ઉઠાવાય. લોકો તો ચડાવા કરે. ખોદ્યા મારી તો ખરી પડે એવી બોલીને તારા કોણના પડદા ફાડી કાઢું ને આમ તો વાપરતો તો સર નહીં. નખો જો કાળો મુઢા ચોથી ભગવાન ત્યાં કાળા મુઢામાં નોખી. મને બીજે ચોય પૈણાઈ હોત રૂપિયાવાળા તો સારું હતું. આ બેરો મારો રોયો વાપરતો તો નહીં. જેટલું બોલવું એટલું બોલવા દે. નાગા લુચ્ચા નાલાયક તારું નખો જાય. ખરા બપોરે તારી ઠાઠડી કાઢું. કેમ જાડી હે તું એમ સમજે છે મને સંભળાતું નહીં. જો આ દીધું છે મારા દોસ્તારે. આટલું બધું તારા મનમાં ઝેર છે. આજ તો તું ગઈ પાસે ફૂટી નાખું. હું થયું હું થયું હજી હું થયું કેસો. આટલું બધું તારા મનમાં ઝેર ભર્યું છે મારા. આમાં બધું સંભળાય છે મને. તું હું બોલે છે ડોહી તું સમજે છે તારા મનમાં આટલું ઝેર છે મને ખબર છે. આમ જો આ જો મારા દોસ્તારે ભાઈબંધે દીધું છે. તું જે બોલો ને બધું મને અહીંયા સંભળાય છે. મને બેરો કેસો નખો દે આ લુચ્ચા ના આવું તારા મનમાં આટલું ઝેર ભર્યું છે. આજ તો તને મારી કાઢ કરી દીધો. જ્યારે છે કોબરાય છે ને સાપે છે ને બધુંય છે મારામાં. માર ડાલા હો માર ડાલા હો મંગળસૂત્ર તોડ ડાલા. મંગળસૂત્ર તોડ ડાલા. મંગળસૂત્રને તો તું ગાળો દેતી હતી. તું મારા માર ડાલા. હરી આજ તો ઘરમાં ઘરવા ન દઉં. હવે ખબર પડી મારા માટે કેટલું ઝેર હતું તારા મનમાં. મારી માં સાચું જ કહેતી હતી. મારી આજ તો એને રીપી નાખું. ક્યાં ગઈ ભાગી ઓહો તડકો. તીસરી બાર માર ડાલા. નેચો ઉતરે તારી ઠાઠડી ઓળખાય છો, ભાભી કરીને ચડે છે. અને તમે પાછા આ લૂમ લેવા હોય કણ. કા હુઆ જ્યારે જોતા રોતી હોય છે. કા હુઆ कुछ नहीं हुआ. देखो तुम्हारी बहू के नखरे. તમારા લોકો ઉપર હવે કેસ કરે ને હું માતા બેલું છું કે મારા બેરા ડોહાના. ડોહી તું અહીંયા આવી. માં આજ તો મેં એને એટલી મારી છે ને. પણ હુલે બેટા ગોબા પાડ્યા હતા. ખબર તો ગોબા વાળો ખટારો તો હતો જ પહેલા. ગોબા વાળો ખટારો હતો પણ મારા વિશે કેટલું ખરાબ બોલતી હતી માં.
તને ચોથી ખબર જો આ મારા દોસ્તારે આલ્યું છે મને આમ કીડો ઓમાં બધું હમણાય છે એટલે હું સા આ કાનનું આવે આપણે બે મશીન આવે કાનનું બેરા હોય ને એના માટે અને જેટલી ગાળો બોલી છે નખો દીવો ને આવો ને તેવો ને ખબર પડી હવે મારા વિશે હું બોલી દીધી છે? માં ઉભી રહે નહીં સંભળાય કોબરા નાગેણ ઓ તારી છાંટડી બોતાય તને હજી લઈ જાય કાળા કૂતરા અને તને વાવાઝોડામાં ઓડીને વાવાઝોડું પાછું પડે તારા આગળ શું થયું બેટા પડી ગયું હા મારા વિશે કોઈ બોલતી હતી ઘણું બોલતી હતી માં બધા વિશે માર છડી માર છડી બાંધું તારી આ તારા ભાઈના ચોટી પડેલી કેડમો ચોટાડી દીધેલો મારો ભાઈ છે આ તો આને હું છે ને ગાંડો છે ને આને હું કહું કરંટ આલ દે ભલે વાળ ઊંચા થઈ જતા પણ હારો કર દે હું ખબર હા પેરામીટર લાવ્યો છો અને તું જો ચપ ચપ કરતી હોય તો નેકળી જા તું નીકળજે. કોઈ કોઈની જરૂર નહીં હવે હેડજે તને આને હું લઈ જાઉં ને દવાખાને ના ના આ મોટા ભાઈ આયા છો ને એટલે હવે મારે તો તે કશું મોટા ભાઈનું બોલવું જ ઘૂઘરા નહીં. બેહાડ છો ના ના હવે કશું હું આને કરંટ આલાવે કરંટ આવે બધા વાળ જા ઊભા બેટા, હેડ કરંટ ઈ આવે ને હેડજે હો. હોવ